गुजरात में ओमिक्रोन वायरस की एंट्री, जामनगर में नोधायेलो केस ओमिक्रोन पॉजिटिव आयो। कांग्रेस नेता भरतसिंह सोलंकी खोडलधाम में, खोडलधाम प्रमुख नरेश पटेल साथ बंद बाणे महत्व की बैठक करी, खोडलधाम में कर दर्शन। सचिवालय में चालती तमाम अटकड़ों अंत, राज्य नवा गृह सचिव बनया राजकुमार, सोमवार संभाल चार्ज। नवनियुक्त कांग्रेस प्रमुख 6 डिसेम्बरे करते पद ग्रहण, सोमवार 12:39 कलाके जगदीश ठाकुर पदभार संभाल। बोरसदना वड़ियापुर की प्राथमिक शाला ओरडा जर्जरित स्थिति में 60 विद्यार्थी बहार, कड़कड़ती ठंडी वच्चे खुला में भणवा बन्या मजबूर। पाटण में सामूहिक आपघात प्रयास मामलों, सारवार दरमियान 2 ना मौत, मृत्यु आंक पहुंचो 3 पर। नमस्कार, साथ हूं छु बिनल। आज आप चर्चा करीशु गुजरात की अंदर ओमिक्रोन नो प्रथम केस नोधाई चुको है, जामनगर की अंदर आ केस नोधायो है, जो डर हतो ते थई चुक्यो छे, लोकोने वधु में वधु सावचेत रहेवानी जरूर छे। ओमिक्रोन ने लईने जे घातक गणवामां आवी रही छे तेने, केम के डेल्टा वेरियंट करता पण तेनी तीव्रता एटली वधारे छे के झड़पी संक्रमण फैलावी शके छे, अने तेनो ज डर छे। जे लोको वेक्सिन नथी लीधेली तेओने वेक्सिन जरूरथी लेवी पड़शे, वेक्सिन लीधेली हशे तो ए कदाच असर ओछी करशे। आज मुद्दे चर्चा करीशु आजे। गुजरात नी अंदर ओमिक्रोन वायरस नी जे संक्रमण जे फैलाई चुक्यो छे, जामनगर नी अंदर तेनो पहलो केस नोंधायो छे, एटले के ओमिक्रोन नी एंट्री थई चुकी छे गुजरात मां, अने जामनगर में पहलो केस नोंधायो छे। जुम्मावे थी परत आवेला 72 वर्षीय वृद्ध के जेना कोरोना संक्रमित थया हता, त्यारबाद तेमना अन्य टेस्ट करीने पुणे लैब में मोकलवामां आव्या हता, अने त्यारबाद त्यांथी जे रिपोर्ट आव्यो छे ते ओमिक्रोन वेरियंट थी संक्रमित छे तेवो स्पष्ट आव्यो छे। टेस्ट में जे सैम्पल मोकलवामां आव्या हता, 2 दिवस पहला नोंधायो हतो शंकास्पद केस, 28 तारीखे तेओ जिम्बाब्वे थी परत फर्या हता, 1 डिसेम्बरे सैम्पल पुणे लैब में मोकलवामां आव्या हता। वृद्ध साथे अन्य 400 लोको जे छे तेमनुं पण टेस्टिंग करवामां आव्युं छे, केम के आव्या बाद जे जे लोकोना संपर्कमां आव्या छे तेवा 400 लोको जे छे तेमनुं टेस्टिंग करवामां आवी रह्युं छे। एक बाजु खतरो ए पण छे के आ जे वायरस छे ते झड़पी न फैलाय, केम के कोरोनानी अंदर कोरोना त्यारबाद डेल्टा वेरियंट जेनु संक्रमण आपणे जोयुं छे, डेल्टा वेरियंट जेटलो झड़पी फैलायो हतो ने बीजी लहेर जेनी अंदर आपणे घणा कड़वा अनुभव कर्या छे, ने तेवामां हवे आ ओमिक्रोन वेरियंट के तेने लईने पण घणो डर जोवा मळी रह्यो छे। गुजरातनी अंदर प्रथम केस नोंधाई चुक्यो छे, देशनो आ त्रीजो केस छे, अने जे रीते फफड़ाट छे हवे तंत्र सापतू अने सफाळू जाग्यू छे। सीएमए पण तेमनी अध्यक्षतामां अत्यंत महत्वनी बैठक जे छे ते बोलावी दीधी छे। गुजरात में ओमिक्रोन नो पहलो केस नोंधाई चुक्यो छे, जामनगर नो शंकास्पद दर्दी ओमिक्रोन पॉजिटिव आव्यो छे। હવે ચર્ચા શરૂ કરીશું, આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ડોક્ટર દિલીપ ગઢવી, જેઓ પ્રમુખ છે અમદાવાદ મેડિકલ એસોસિએશનના, સાથે જ ડોક્ટર રાકેશ શાહ, જેઓ વૈજ્ઞાનિક છે। આ બંને મહેમાનોનું સ્વાગત છે। સૌથી પહેલા તો ડોક્ટર રાકેશ, આપને પૂછીશ, જે વાતનો ડર હતો ઓમિક્રોન કે જેનો પહેલો કેસ ગુજરાતમાં નોંધાઈ ચૂક્યો છે, જનતાએ કેટલું સાવચેત રહેવાની જરૂર? હું છેલ્લા 30 વર્ષથી કોરોના ઉપર અમે રિસર્ચ કરી રહ્યા છીએ, એમાં પર્ટિક્યુલરલી કોવિડ ઉપર છેલ્લા 2 વર્ષથી અમે રિસર્ચ કરીએ છીએ, અને છેલ્લા 30 વર્ષમાં અમે જોયું છે કે જ્યારે જ્યારે સાર્સ છે, સ્વાઇન ફ્લૂ છે, બર્ડ ફ્લૂ છે, કે ઇબોલા છે, કે ઝીકા છે, આ દરેક વાયરસ જે છે એનું સ્વરૂપ બદલતો હોય છે, પણ જ્યાં ઓમિક્રોનની આપણે અત્યારે જે વાત કરી રહ્યા છે, આ એવા પ્રકારનો વાયરસ છે કે જેણે અત્યાર સુધીમાં 50 વખત એનું સ્વરૂપ બદલી ચૂક્યું છે। એટલે આના ઉપરનો જે આપણે કહીએ ને કે કોઈ પણ વ્યક્તિ હોય કે 50 વખત બદલાતી હોય તેના ઉપર વિશ્વાસ નથી કરી શકતા, એવી રીતે આના ઉપર હજી વિશ્વાસ આપણે નથી કરી શકતા કે હજી આનો ફેલાવો કેટલો વધશે, એનાથી મોર્ટાલિટી કેટલી આવશે,
અને આ બધા જ ફેક્ટર્સ આપણે અત્યારે હવે ધ્યાનમાં એટલે રાખવા પડશે કે જ્યારે ગુજરાત રાજ્યમાં આ કેસની એન્ટ્રી થઈ ચૂકી છે, પર્ટિક્યુલરલી અમદાવાદમાં જ્યારે ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, લોટ ઓફ પીપલ જે બહારથી આવે છે અહીંયા, તો અહીંયા પણ ખાસ ધ્યાન આપણે રાખવું પડશે. અને અત્યારે વર્લ્ડમાં દરેકની ઇકોનોમી એવી રીતે ચાલે છે કે એવરીબડી ઇઝ મૂવિંગ ઇન એની કન્ટ્રી, તો એ વખતે જે આપણા જે કોવિડ ગાઈડલાઈન પ્રમાણેના જે કંઈ પણ પ્રોટોકોલ છે એને સ્ટ્રિક્ટલી ફોલો કરવા પડશે. અને છેલ્લા 30 વર્ષમાં અમે જોયું છે કે જે જે કન્ટ્રીમાં અમે જાતે જઈને જે આ વાયરસને કંટ્રોલ કરતા હતા, તો ત્યાં આગળ પણ અમે આ જે કંઈ પણ સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક, આ બે જ વસ્તુ આપણને બચાવે છે. એટલે ફરીવાર હું અહીંયા કહીશ કે 5 જણથી વધારે કોઈએ મળવું નહીં, અને 10 જણથી વધારે હોય ત્યાં પગ નહીં મૂકવો, આવું ચોક્કસપણે આપણે રાખવું પડશે. જી ડોક્ટર દિલીપ, આપને પૂછીશ કે જે રીતે સંક્રમણ આવ્યું છે અને આપણે બીજી લહેરની અંદર ડેલ્ટા વેરિયન્ટ જોયો અને તેની ઘાતક અસર જોઈ છે, જે રીતે પરિવારમાં કોઈક એક વ્યક્તિ તો આપણે ગુમાવવું જ પડ્યું છે, એ પ્રકારની સ્થિતિ ગુજરાત અને ભારતની અંદર છે. માંડ થોડી રાહત મળી, થોડી છૂટછાટ મળી છે કેસ ઘટ્યાને કારણે, અને હવે પાછો ઓમિક્રોન એટલે કેટલો ખતરો? ડોક્ટર સાહેબે જેમ વાત કરી રાકેશભાઈએ કે વાયરસ છે, બેક્ટેરિયા હોય ને, તેના માટે એન્ટીબાયોટિક્સ છે જાત જાતની કે જે એની ઉપર કામ કરી શકે. આ વાયરસ છે અને વારંવાર એના મ્યુટેશન્સ, જેમ સાહેબે કહ્યું કે એની બદલી નાખે છે, એટલે એને કાઉન્ટર કરવાનું કામ આપણા માટે બહુ અઘરું છે. એન્ટીવાયરલ ડ્રગ કે વેક્સિન એ 100% ઇફેક્ટિવ શોધવી એ પણ અઘરી છે આટલા શોર્ટ પીરિયડમાં. એટલે પહેલા દિવસથી આપણે જ્યારથી અમે આ સ્ટુડિયોમાં ચર્ચામાં આવ્યા ત્યારથી અમે SMS કહીએ છીએ કે માસ્ક, સોશિયલ ડિસ્ટન્સિંગ એન્ડ સેનિટાઇઝેશન, આ ત્રણ વસ્તુ બહુ મહત્વની છે. વારંવાર કહ્યા પછી હવે કોવિડ ગાઈડલાઇન્સ શું છે, સરકારે અનેક વાર જાહેરાત કરી છે, એને હોર્ડિંગ્સ મૂક્યા છે, એની જાહેરાતો કરી છે, એના પેમ્પલેટ આવ્યા છે, એને છાપામાં પણ આપી છે. નાગરિક તરીકે પ્રજાજનોની જવાબદારી થાય છે. આપણે ત્યાં તકલીફ એ છે, જેટલી સુંદર આપણી ટ્રાફિક સેન્સ છે ને, એક રોંગ સાઈડ રાજુ નામનું પિક્ચર આવેલું, કાયમ રોંગ સાઈડ વાહન ચલાવવા, ઓવર સ્પીડ ઓવર કરવી, એ બધી આપણામાં છે ને એક સહજ વૃત્તિ આવી ગઈ છે. એ જ પ્રવૃત્તિ આપણે આ રોગચાળામાં બી ચાલુ રાખી છે કે વારંવાર કહેવા છતાં પણ લોકો આપણી ગાઈડલાઇન્સને અને આપણે જે કરવું જોઈએ એને ફોલો નથી કરતા. અને સરકારનું કામ તો એ છે કે પહેલાં જાગૃતિ લાવે, અવેરનેસ લાવે, અને એ રોગ અટકે એના માટેના તમામ પગલાં લે. ચોક્કસ તમે જેમ વાત કરી કે Delta 2 જ્યારે કોવિડનો સેકન્ડ ફેઝ આવ્યો ત્યારે બહુ જ લોકોનો મૃત્યુ થયા, હાયર મોર્ટાલિટીમાં ગયા. એ વખતે આપણે એવું માનતા હતા કે ફેઝ 1 પત્યો ને એવું માનતો કે હવે કદાચ કોરોના પતી ગયો છે, નહીં આવે. પણ 2 આવ્યો, યુરોપમાં 3 ચાલ્યો, આ નવું વેરિયન્ટ આવ્યું કોરોના કોવિડ વાયરસનું, અને હજુ કેટલું ચાલશે નો બડી કેન સે. આ 2 વર્ષના ઓબ્ઝર્વેશનથી એવું કહી શકું, સાહેબ તો વાયરોલોજી ઉપર ઘણું કામ કરે છે એટલે અમે બધા જ્ઞાન હશે અંગે, પણ ડિફિકલ્ટ ટુ પ્રિડિક્ટ એનીથિંગ પર્ટિક્યુલરલી સો ફાર એઝ ધીસ SARS વાયરસ ઇઝ કન્સર્ન્ડ ઇન પ્રેઝન્ટ એરા. ડોક્ટર રાકેશ, જે રીતે હવે આ વેરિયન્ટ કેટલો અસરકારક છે, જે લોકો વેક્સિન લીધી છે તેમને અસર કરશે કે કેમ, તેની ઘાતકતા કેટલી છે, તીવ્રતા કેટલી છે, કેમ કે આનાથી તો આપણે તમામ લોકો અજાણ છીએ, તો ખાસ દર્શક મિત્રોને આની માહિતી આપશો? સી, આમાં હું આપને 2-3 વાતનું જરા વધારે ડિટેલમાં આપને લઈ લઉં કે પહેલું કામ તો આપણે એ કરવું પડશે કે દિવસમાં 5 વ્યક્તિથી વધારે હોય એને નહીં જ મળવાનું, અને જે જે જગ્યાએ તમને એમ લાગે કે 10 વ્યક્તિ છે ત્યાં પગ નહીં મૂકવાનો. આ નિયમને એટલો સ્ટ્રિક્ટલી ફોલો કરવો પડશે, કારણ કે હવે તો પહેલાં તો શું હતું કે સાદો COVID-19 હતો, પછી ડેલ્ટા આવ્યો, હવે ઓમિક્રોન છે. અને આઈલ ટેલ યુ કે આજે જ મારે યુરોપ અને બીજા કન્ટ્રીમાં જે વાત થઈ છે એ પ્રમાણે, અને અમારે અહીંયા આગળ પેથોલોજીના જે કંઈ પણ સેમ્પલ એ કન્ટ્રીમાં મૂકે તો અહીંયા ટેલિમેડિસિન થ્રુ અમે અહીંયા એને મોનિટર કરી શકીએ છીએ. તો એમાં એવા પણ આવી રહ્યા છે કે ડેલ્ટા વેરિયન્ટ અને ઓમિક્રોન આ બે પણ મિક્સ થઈ શકે છે, અને આ બે મિક્સ થઈ ગયા પછીનું જે સ્વરૂપ આવશે. એટલે હું સાવચેતીના ભાગરૂપે હું આ વાત કરી રહ્યો છું કે આપણે પોતે હવે સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક પહેરવું પડશે, અને ફરજિયાત સેનિટાઇઝેશનના જે કંઈ પણ લો ગવર્મેન્ટે ડિક્લેર કર્યા છે, અને ટાઈમ ટુ ટાઈમ
જેમ કે અત્યારે ઓમિક્રોનનું છે તો કદાચ ગવર્મેન્ટ એમ પણ ડિક્લેર કરે કે જેટલા લોકો ફોરેનથી જે અહીંયા લેન્ડ કરે છે એ દરેકને ફરજિયાત આઇસોલેશનમાં મૂકવામાં આવે અને એ આઇસોલેશનમાં મૂક્યા પછી ઓબ્ઝર્વેશનમાં લેવા પડે અને એ ઓબ્ઝર્વેશનના બેઝથી આ વધારે સ્પ્રેડ થતું આપણે અટકાવી શકીશું. આ સિવાય બીજું એક સ્ટેપ પણ જે અમે પોતે વિચારી રહ્યા છે કે જે જે જગ્યાએ અત્યારે મેરેજ ફંક્શન છે, જાત જાતના બીજા ઘણા બધા એવા આપણા સોશિયલ એટેચમેન્ટ હોય છે, તો એની અંદર પણ લિમિટેશન કરી દેવી પડશે. અને આ લિમિટેશન નહીં કરીએ તો સોશિયલ ડિસ્ટન્સિંગના જે લો ઓર જે કંઈ પણ આપણે એપ્લાય કરવું છે એ આપણે ઇઝીલી એપ્લાય નહીં કરી શકીએ. એટલે હું તો અત્યારે એવું કહીશ કે હજી પણ આપણી પાસે ટાઈમ છે, ભલે એક કેસ આવ્યો છે, આને જો બીજા દેશની જેમ વધારે સ્પ્રેડ ના કરવા દેવું હોય તો હજી પણ જાગી જવા જેવું છે. અને સ્ટ્રિક્ટલી હું તો કહું છું કે આજે બપોર પછી આ સ્ટ્રિક્ટલી ફોલો કરી દેવું પડે કે 5 જણથી વધારે હોય એટલે સ્ટોપ કરી દેવાની એની બધી જ એક્ટિવિટી, અને 10 જણથી વધારે હોય ત્યાં જવાનું નહીં. અને પ્લસ રાત્રે જે આપણે આરામ કરીએ છીએ એ આરામ પણ એક દવા છે. એ દવા કેવી રીતે છે કે જે 5 જણને તમે મળ્યા છો એ લોકોમાંથી નાનું નાનું ઇન્ફેક્શન જે આપણે બોડીની અંદર એન્ટર થયું છે, તો આપણી પોતાની સેલ્ફ ઇમ્યુનિટી એવી હોય છે કે રાત્રે જ્યારે આપણે આરામ કરીએ છીએ તો આને નલિફાઈ કરતું હોય છે. અને આવા કેસીસ અમે છેલ્લા 30 વર્ષમાં ઘણા કન્ટ્રીમાં જોઈ શક્યા છીએ કે એમાં અમે એક કન્ટ્રીમાં તો એવી રીતે પણ એપ્લાય કર્યું હતું કે સોમ મંગળવારે વર્ક કરવાનું, બુધવારે રજા, પાછું ગુરુ શુક્રવારે વર્ક કરવાનું, શનિવારે રવિવારે રજા હોય, આવી રીતનું પણ કરવું પડે કે જેથી કરીને એવરી 2 ડેઝ વી ગેટ ધ બ્રેક. અને એ બ્રેક એટલા માટે છે કે જે કંઈ પણ ઇન્ફેક્શન લાગ્યા છે એને આપણે નલિફાઈ કરવા છે સેલ્ફ ઇમ્યુનિટી બેઝથી. પછી આપણી પાસે આવે છે બીજા બધા પ્રિકોશન્સ. યા પ્લીઝ જી ડોક્ટર દિલીપ, આપને પૂછીશ કે આ વખતે તંત્ર કે પ્રકારે સજ્જ જોવા મળી રહ્યું છે, કઈ રીતેની તૈયારીઓ હોઈ શકે, કેમ કે બીજી લહેરની અંદર આપણી પાસે ઓક્સિજન નહોતો, બેડની કમી હતી, એમ્બ્યુલન્સ નહોતી, અને અચાનક આવેલું ડેલ્ટા વેરિયન્ટ અને તેના વધતા કેસ હતા. પરંતુ આ વખતે તો કદાચ આપણે સતર્ક છીએ, એટલે કે મેડિકલની દ્રષ્ટિએ આપણે કેટલા સક્ષમ છીએ? સરકાર ગમે તેટલા પ્રયત્નો કરશે, પણ આપણું પોપ્યુલેશન જે છે ને, અને જો એમાં ઇન્ફેક્શન જાય ને તો આપણી તમામે તમામ સરકારે કરેલી ઉચ્ચ કક્ષાની વ્યવસ્થા પણ નિષ્ફળ જઈ શકે છે. હું કોઈને નાસીપાસ નથી કરતો, અમેરિકામાં પણ છેલ્લા ડેટા મુજબ લગભગ બધી હોસ્પિટલ અત્યારે પેક થઈ ગઈ છે. જ્યારે સંક્રમણ એટલા વ્યાપક પ્રમાણમાં વધી જાય ને ત્યારે આપણી બધી જ વ્યવસ્થાઓ નિષ્ફળ જઈ શકે. સરકાર ચોક્કસ સેકન્ડ વેવમાં દાઝેલી છે, કેન્દ્ર સરકાર પોતે, રાજ્ય સરકાર પોતે, એટલે બહુ જાગૃત છે. અવારનવાર સરકારે વસ્તુ જાહેરાત કરી છે. સેકન્ડ વેવમાં એવું તો આપણે ઓક્સિજન માટેની કિલ્લત હતી બહુ, એટલે ઘણી બધી જગ્યાએ સરકારે ઓક્સિજન પ્લાન્ટ નાખી દીધા છે, ઓલરેડી બેડ્સ પણ વધારેલા છે, ઘણી બધી પ્રાઇવેટ હોસ્પિટલ્સને કોવિડમાં કન્વર્ટ કરેલી, જે વસ્તુ અત્યારે ફરી પણ સહેજ ધ્યાનમાં લઈ લેવું પડશે કે જરૂર પડે તો આપણે ક્યાં ક્યાં કરવું. પણ મારી એક સરકારને વિનંતી છે કે આ માધ્યમથી કે તમે જ્યારે પણ ડિસિઝન લો છો ત્યારે માત્ર બ્યુરોક્રેટ્સની જોડે ના લેશો, સાથે મેડિકલ ફિલ્ડના માણસોને અને વાયરોલોજીના એક્સપર્ટ લોકોને સાથે રાખીને નિર્ણય લેવા, કે જેથી વધારે એક્ટિવ કઈ રીતે કરવું અને મિનિમાઇઝ ઓછામાં ઓછા સમયમાં આપણે આમાં રિઝલ્ટ કઈ રીતે લેવું એ વસ્તુનું થાય. અને બીજું, જે કોઈ જગ્યાએ ઓક્સિજન પ્લાન્ટ્સને બધું બનાવી નાખ્યું છે એનું કન્ફર્મ કરેલું કે એકચ્યુઅલી એ વર્કિંગ મોડમાં છે કે નહીં. ઘણી વખતે એવું થાય છે આપણે એમ કે આગ લાગી ત્યારે કૂવો ખોદવા દોડ્યો, એવી પરિસ્થિતિનું નિર્માણ ના થાય એ આપણે ધ્યાન રાખવું પડે. ચોક્કસ હું ગઈકાલે જે ઇંગ્લિશ ન્યૂઝ ચેનલમાં ડૉક્ટર ફોસીના સ્ટેટમેન્ટ સાંભળતો હતો અને એમણે પણ એવું કહ્યું કે ભાઈ આ વેરિયન્ટ છે એની ઘાતકતા મીન્સ કે મૃત્યુ દર ઓછો છે પણ ઇન્ફેક્શન રેટ બહુ વધારે છે. અને એણે એવું પણ કહ્યું કે અમે જે વેક્સિન શોધી છે એ વેક્સિનવાળાઓને એ લોકોએ દેવ આસ કે ભાઈ તમે આમાં ચેન્જીસ કરી અને આ વેરિયન્ટ ઉપર પણ એક્શન કરે એવું તમે મોડિફાઈડ કરો. એટલે આ બધી છે, પણ હજુ સુધી કોઈ પણ વાયરસ આ કોરોનાની એકચ્યુઅલ 100% એમ કહેવાય કે આ દવાથી ક્યોર થાય એવી આજ છે દુનિયામાં કોઈની પાસે છે નહીં. જી ડોક્ટર રાકેશ, હું એ જ પૂછીશ આગળ કે જે રીતે વેક્સિનના બંને ડોઝ કોઈ વ્યક્તિએ લઈ લીધા છે, કેમ કે આપણી ફરજ છે ને, આપણી ફરજને આધારે તમામ નાગરિકોએ લઈ લીધા છે, તો હવે આ ઓમિક્રોન વેરિયન્ટ છે તે જે લોકોએ વેક્સિન લીધી હોય તેમની પર કેટલા પ્રમાણમાં કઈ રીતે અસર કરે છે? સી,
બે વેક્સિન લઈએ છે એટલે અત્યારના જે રિઝલ્ટ આવે છે એના ઉપરથી એટલું નક્કી થાય છે કે ઇન્ફેક્શન પણ થશે, હોસ્પિટલમાં પણ કદાચ જવું પડશે, પણ મોર્ટાલિટી સુધી કદાચ નહીં જાય. છતાં ત્રીજો ડોઝ લઈ લેવાનો, હું બુસ્ટર ડોઝની વાત અત્યારે નથી કરતો પણ ત્રીજો ડોઝની વાત કરું છું, અને હું ડિફરન્શિએટ પણ કરીશ કે બુસ્ટર ડોઝ અને ત્રીજા ડોઝ વચ્ચેનું ડિફરન્શિએશન શું છે. તો ત્રીજો ડોઝ એટલા માટે લેવો જરૂરી થઈ જશે 40 વર્ષથી ઉપરના લોકો માટે કે આ વેરિયન્ટની ઓછામાં ઓછી અસર આ જે 40થી ઉપરના લોકો છે એના ઉપર થાય, અને એના કારણે એને હજી બીજા 6 મહિના મળી જાય. અને બુસ્ટર ડોઝ માટે દરેક વેક્સિન કંપનીને ઓમિક્રોન છે અને એ સિવાય પણ હજી બીજા ઘણા વેરિયન્ટ એવા છે કે જેના મ્યુટેશન પણ હજી ચાલુ છે, પણ એને હજી લોકો ઉપર એની ઇફેક્ટ બતાવવાનું ચાલુ નથી કર્યું. હું અહીંયા એ પણ અત્યારે આપના આ માધ્યમ દ્વારા જણાવવા માંગુ છું કે બુસ્ટર ડોઝ અને એક્સ્ટ્રા ડોઝ આ બે વસ્તુ જુદી છે. એક્સ્ટ્રા ડોઝથી એની ઇમ્યુનિટીને ફર્ધર બુસ્ટઅપ કરીએ છીએ, અને જ્યારે બુસ્ટર ડોઝની જ્યારે વાત આવે છે તો સ્પેસિફિક ઓમિક્રોનના જે કંઈ પણ મ્યુટેશન છે એને ઇન્ક્લુડ કરીને ફરીથી વેક્સિન લેવાની છે. એટલે આ આખી પ્રોસેસ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એને ફોલો કરી જ રહી છે જે પ્રમાણેના ડેટા હું જોઈ રહ્યો છું. અને હું તો એટલા સુધી કહી શકું કે અમે બધા સાયન્ટિસ્ટ એવું વિચારતા હતા કે આ દેશમાં આ શક્ય નથી કે આટલા બધા લોકોને વેક્સિનેશન આપી શકાય, અને એ વસ્તુ આપણે ત્યાં ફિઝિબલ થઈ છે. એટલે બીજા દેશોની જે આજની પોઝિશન જોઈએ તો એની કમ્પેરિઝનમાં આપણે ત્યાં ઘણું સારું છે. આપણે ત્યાં મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જો આપણે વાત કરીએ કે જે જે કન્ટ્રી છે, યુરોપની બધી કન્ટ્રીઝ છે, એ લોકોનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું પાવરફુલ હોવા છતાં એ લોકો ફેલ ગયા છે. છતાં હું અહીંયા એટલું કહીશ કે એ લોકોના જે પ્રોટોકોલ જે ડિફાઇન કર્યા છે મેડિકલ ટર્મિનોલોજીમાં, એ અમુક પ્રોટોકોલમાંથી પણ એમને બાયપાસ થવું પડશે, કારણ કે એ પ્રોટોકોલને કારણે ઘણા લોકોએ જીવ ગુમાવ્યા છે. તો એ સિચ્યુએશન આપણા દેશમાં નથી. તો આ જે બધા પોઝિટિવ ફેક્ટર્સ છે એ બધાને કમ્બાઈન કરી અને હજી ઓમિક્રોનને આપણે કંટ્રોલ કરી શકીએ એવી સ્થિતિમાં છીએ, તો ફક્ત સોશિયલ ડિસ્ટન્સિંગ, ફરજિયાત માસ્ક અને સેનિટાઇઝેશન, આ ત્રણ વસ્તુ ઉપર આપણે ફરીથી ભાર મૂકીએ તો આનામાંથી ચોક્કસ બચી શકાશે. અને હું તો અહીંયા એવું કહું છું કે આપણી હાઈકોર્ટ છે કે સુપ્રીમ કોર્ટ છે, એમને જે 1000 રૂપિયા જે નક્કી કરેલો કે આ માસ્ક ના પહેર્યો હોય તો દંડ કરે, હું એમને એવું સજેસ્ટ કરીશ કે 5000 રૂપિયા કરી દો. કશું જ નહીં તો એ ડરના કારણે પણ એ માસ્ક પહેરશે તો એની જિંદગી બચી જશે. એટલે આ જરા વધારે પડતું કહેવાય, છતાં જે દેશમાં આપણે રહીએ છીએ જ્યાં આટલું પોપ્યુલેશન છે તો ત્યાં આવું પણ એપ્લાય કરીને પણ લોકોના જીવ બચાવવા જોઈએ. જી, એટલે જો કોરોનાના કોઈ પણ વેરિયન્ટથી બચવું હોય તો તેની માટે માસ્ક પહેરવું, સોશિયલ ડિસ્ટન્સિંગ ને વારંવાર હાથ ધોતા રહેવું એ અનિવાર્ય છે. ડોક્ટર દિલીપ, આપને પૂછીશ કે જનતાને કયા પ્રકારની સાવચેતી રાખવાનું આપણે કહેશો, કેમ કે અત્યારે એ છે કે પહેલું સુખ જાતે નર્યાવાળી વાત છે. જો હું જ ભીડમાં નહીં જઉં કે હું જ સોશિયલ ડિસ્ટન્સિંગ રાખીશ કે હું જ માસ્ક પહેરીશ તો હું બચી શકીશ, મારા પરિવારને બચાવી શકીશ. આ ત્રણેય વસ્તુ આપણે પહેલે દિવસથી કહેતા છે કે દરેક નાગરિકની સામાજિક જવાબદારી છે કે એને સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક અને સેનિટાઇઝેશન આ ત્રણ વસ્તુ કરવી એ આપણી નૈતિક ફરજ છે. આપણે બેઠા રાષ્ટ્રવાદની વાતો કરતા હોઈએ છીએ તો રાષ્ટ્રવાદના મૂળભૂત મુદ્દામાં એ છે કે હું બી સલામત રહું અને મારો રાષ્ટ્ર અને મારો બીજો પડોશી પણ સલામત રહે. તો એ બેઝ ઉપર આ તમારે પ્રાઇમરી રિક્વાયરમેન્ટ છે એ જ કરવી પડે. મેં પણ કહ્યું, સાહેબે પણ કહ્યું કે આ વાયરસ છે, આના માટે કોઈ સ્પેસિફિક દવા કે સ્પેસિફિક 100% ક્યોરેટિવ આપણી પાસે વેક્સિન છે નહીં. એટલે આ ત્રણ વસ્તુનું પાલન કરીએ તો ઓછામાં ઓછું સંક્રમણ ફેલાય અને ઓછામાં ઓછું મૃત્યુ દર આવશે. જો એમાં આપણે લાપરવાહી રાખી અથવા કેઝ્યુઅલ રહ્યા કે કશો વાંધો નથી તો આનું પરિણામ એ આપણે સેકન્ડ વેવ એપ્રિલ મે 2021માં જોયેલું છે કે કોઈ પણ એક્સટેન્ડેડ ફેમિલી એવું નહોતું કે એણે પોતાનું સ્વજન ગુમાવ્યું ના હોય. અને આપણે એટલા બધા ભૂલકણા છીએ ને કે 2-2.5 મહિના પાછું ભૂલી જઈએ છીએ કે આપણા ઘરમાંથી આપણે આપણું એક પારિવારિક વ્યક્તિને આપણે ખોયું છે અને આપણે ફરી પાછી રૂટીન લાઈફમાં ખોઈ જઈએ છીએ. અને મારી નમ્ર વિનંતી છે બધા નાગરિકોને કે આપણે કોરોનાની સાચી માહિતીથી માહિતગાર બનો. વોટ્સએપ મીડિયાની યુનિવર્સિટીમાં ચાલતી અનેક સાચી ખોટી માહિતીઓથી તમે બીશો નહીં, પણ જે કરવાનું છે સાચા અર્થમાં
એનું ફોલો કરો. જી ડોક્ટર રાકેશ, ઓમિક્રોન વેરિયન્ટ જે છે તેના લક્ષણો કયા પ્રકારના છે? કેમ કે ડેલ્ટા વેરિયન્ટ ની અંદર તો અલગ અલગ લક્ષણો હતા, એટલે કે આ વેરિયન્ટ ના પણ કોઈ અલગ લક્ષણો છે? સી, આ જે વેરિયન્ટ છે ઓમિક્રોન, જેને અમે અમારી લેંગ્વેજમાં B.1.1529 જે અમે એને કહેતા હતા, પછી WHO એને ઓમિક્રોન નામ આપ્યું છે. હવે આ પર્ટિક્યુલર જે વેરિયન્ટ છે COVID-19 એની અંદર સેમ પ્રકારના જે આપણે સાદા કોવિડમાં સિમ્પટમ્સ હતા એ જ છે, પણ આમાં ડરવાની વાત કરતાં સાવચેતી એ રાખવાની છે કે દેર આર ધ પોસિબિલિટી કે તમને કદાચ ઉધરસ પણ નહીં આવે, તાવ પણ નહીં આવે, અને તમે નોર્મલ હો, સ્લાઇટ માથું દુખતું હોય, એટલે એ ઉપરની જે ટ્રેક જે છે આપણી એને બાયપાસ કરી અને સીધું ફેફસા ઉપર એ એટેક કરતું હોય છે. એટલે અને પછી આપણને ખબર ક્યારે પડે છે કે શ્વાસ લેવામાં તકલીફ પડે અને એ થાય, એટલે આપણને એવો ખ્યાલ આવે કે આપણને કશું થયું છે, અને પછી આપણે જ્યારે સીટી કે આપણે ચેસ્ટ એક્સરે કરાવીએ છીએ ત્યારે એની અંદર ખબર પડે છે આપણને કે આપણે અંદર ફેફસામાં આટલું આટલું નુકસાન થઈ ચૂક્યું છે. તો આવી કન્ડિશન સુધી પહોંચીએ એ પહેલાં નાનામાં નાનું આપણને સિમ્પટમ્સ દેખાય એટલે ત્વરિત ડૉક્ટરનો સંપર્ક કરી લેવો, અને બને તો ટેસ્ટિંગ ભલે પછી થાય પણ એની જે દવા જે છે કે જે એને માટેની શરદી તાવ ઉધરસની કે જેથી કરીને એ ફર્ધર ડેમેજ ના કરે એ ચાલુ કરી અને પછી ટેસ્ટિંગ કરાવી લેવાનું. અને આ પ્રોસેસને અમે હોમ ડિપાર્ટમેન્ટમાં પોલીસ ડિપાર્ટમેન્ટની જોડે છેલ્લા 2 વર્ષથી અમે જોયું છે કે અમે પહેલા દિવસને બીજા દિવસની અંદર જ્યારે મેડિકેશન અમે એ પર્ટિક્યુલર પર્સનનું કરી લેતા હતા તો એને ફેલાવો ઘણા પ્રકારે અમે રોકી શક્યા હતા. તો સિમિલરલી આ વખતે પણ જ્યારે આ 2 વેવમાં આપણે થોડું શીખ્યા છીએ તો 3જા વેવમાં પણ નાનું પણ સિમ્પટમ દેખાય એટલે તરત જ ડોક્ટર્સનો કોન્ટેક્ટ કરી અને દવા લઈ અને એને ફર્ધર સ્પ્રેડ થતું અટકાવી દેવાનું, અને પછી જે એના ટેસ્ટિંગ અને એ જે કંઈ કરવાનું છે, અને ટેસ્ટિંગ કર્યા પછી કદાચ એમાં ના આવે, RT-PCR માં નેગેટિવ પણ આવે તો અને પછી આપણને સિમ્પટમ્સ ચાલુ છે તો CT MRI કે ચેસ્ટ એક્સરે જરૂર કરાવી લેવો. જી, તો ડોક્ટર દિલીપ, આ કયા પ્રકારે ઘાતક છે એ જણાવશો? કેમ કે આપણે લક્ષણો તો જોયા પરંતુ આ ઘાતક કેટલું આપણા શરીર માટે? મેં કહ્યું, જેમ મેં પણ વાત કરી, સાહેબે કહ્યું, અને જે કંઈ સાહિત્ય હું જાણું છું આના અંગેનું રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલે અત્યારે જે ચર્ચામાં છે એમાં, એટલે કહ્યું છે કે આની જે કહેવાય ને કે મારણ શક્તિ, મીન્સ કે મોર્ટાલિટી આમાં ઓછી છે પણ ઇન્ફેક્ટિવિટી એટલે એનું સ્પ્રેડ કહેવાય ને બહુ બહુ ફાસ્ટ છે. અને એવું કહે છે કે સામાન્ય રીતે સાહેબ વાત કરી એમ હેડેક બહુ થાય છે, બોડીમાં વીકનેસ, ફટીક જેને કહે કે આપણે એમ થાય શરીર નંખાઈ ગયું છે એવી પરિસ્થિતિ થાય છે. પણ વાયરસ છે, ક્યારે કયા રૂપમાં એ કેટલો ઘાતક નીકળશે એના અંગેનું કંઈ પણ પ્રિડિક્શન કરવું અત્યારે અઘરું છે. પણ આપણે એમ માનવાનું કે જેમ ડેલ્ટાએ સેકન્ડ વેવમાં આપણને હેરાન કર્યા એવું કરી શકે એમ માનીને સરકાર અને પ્રજાએ બંને જાગૃત રહી અને આ થર્ડ વેવનો સામનો કરવાનો છે. કારણ કે મુસીબત તો આવેલી જ છે અને કોઈપણ વાયરસ કહીને સ્પ્રેડ નથી થવાનો. બીજું, આજે જામનગરમાં એક પકડાવ્યું એટલે એવું નથી કે એક પકડાવ્યું, ત્યાં સુધી કેટલા લોકોને ફેલાઈ ગયો આ વાયરસ છે. આ તો આપણે એ ટ્રાવેલ કરીને આવેલો છે, શિપિંગમાં બી કેટલા કાર્ગો શિપિંગ અહીંયા હશે જેમાં આવેલું તો લેતા આવ્યા છે, ઇન્ટરનેશનલ કાર્ગો શિપિંગ ચાલતું છે એમાં, જેની આપણને હજુ ખબર નથી. એટલે એ આવશે એમ માનીને જ આપણે તૈયારી સાથે જે જવાબદારીથી કામ કરવું, જે એક નાગરિક તરીકે આપણે અને એક સરકાર તરીકે સરકારે, એ બંને પોતાની જવાબદારી નિભાવવાની છે. જી ડોક્ટર રાકેશ, ઓમિક્રોન સંક્રમણ થઈ જાય એટલે જે રીતે આજે જામનગરમાં પહેલો કેસ આવ્યો છે તો એ સંક્રમિત થયેલા વ્યક્તિને કેટલા અંશે તેના શરીરની અંદર આ વાયરસ નુકસાન પહોંચાડે છે? સી, અત્યારે જુદા જુદા દેશના જે અમે રિપોર્ટ અને બીજું બધું એનાલિસિસ કરીએ છીએ અમારી રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં, અને એના ઉપરથી અમારે એક વસ્તુ અત્યારે સામે આવી છે કે આ ઇનિશિયલ સ્ટેજમાં છે અને મોર્ટાલિટી અત્યારે નથી. પણ જેમ આપણે ડેલ્ટામાં પણ જો તમે યાદ કરશો એ દિવસો પણ, તો શરૂઆતમાં ડેલ્ટામાં પણ મોર્ટાલિટી નહોતી, અને જેમ જેમ એને આગળ વધતું ગયું એમ પછી એમાં મોર્ટાલિટી વધતી ગઈ. એટલે વી હેવ ટુ જસ્ટ વેઇટ એન્ડ વોચ કે આને ફેલાય છે ઝડપથી. એટલે આપણે, હું તમને એનું એક એક્ઝામ્પલ આપું કે કોઈ એક વ્યક્તિ, કોઈ એક ઓફિસની અંદર 500 માણસો છે અને એ 60 સેકન્ડ માટે
એ ઓફિસની અંદર ફરીને બહાર નીકળી જાય છે તો એ દરેક જણને આ વેરિયન્ટથી એને ઇન્ફેક્ટ કરી શકે છે. એટલે આપણા માઇન્ડસેટમાં એ બનાવી જ લેવું પડશે કે આપણે જો સોશિયલ ડિસ્ટન્સિંગ જે મેં હમણાં વાત કરી એમ કે 5 વ્યક્તિથી વધારે વ્યક્તિ થઈ જાય એટલે એ દિવસે મળવાનું બંધ કરી દેવાનું અને 10 વ્યક્તિ જે જગ્યાએ તમને આંખથી દેખાય ત્યાં તમારે પગ નહીં મૂકવાનો. આ નિયમને સ્ટ્રિક્ટલી ફોલો કરીશું તો આનાથી અમે ઘણા બધા લોકોને સંક્રમિત થતા અટકાવ્યા છે અને આને હવે અમલ કરવાનો વારો આવી ગયો છે. કારણ કે જ્યારે હવે ગુજરાતમાં એક એન્ટ્રી થઈ છે દેટ ઇઝ એન ઇન્ડિકેશન. પણ તમે એટલું ચોક્કસ માનજો કે આપણે ઇન્ટરનેશનલ એરપોર્ટ હોવાના કારણે ઘણા બધા એવા વ્યક્તિઓ હશે કે જેની બોડીમાં એસિમ્પ્ટોમેટિક તરીકે આ પ્રેઝન્સ હશે અને એના કારણે પણ આ ફેલાતો રહેશે અને ઓલ ઓફ સડન જેમ આપણે સેકન્ડ વેવમાં જોયું હતું એવી રીતે ઓલ ઓફ સડન કદાચ આવી જાય ત્યારે આપણને ખ્યાલ આવે કે ઓલ ઓફ સડન આ આજે 500 છે, બીજા દિવસે કરે તો કે 5000 છે, બીજા ત્રીજા દિવસે કંઈક 10000 છે. તો આવી પણ પરિસ્થિતિ સર્જાઈ શકે છે. એનો એક એક્ઝામ્પલ આપું કે જે કન્ટ્રી આપણે જે કહીએ છીએ સાઉથ આફ્રિકા, એ કન્ટ્રીની અંદર જ્યારે આ ઓમિક્રોનનું એન્ટ્રી થઈ તો શરૂઆતના 2 દિવસમાં આપણને ત્યાંના જો તમે ડેટા જોશો તો લાગશે કે 2000-2500 જણ હતા. બીજા દિવસે ચેક કર્યું તો 5000+ થઈ ગયા. ત્રીજા દિવસે ચેક કર્યું તો 10000-12000+ થઈ ગયા અને અત્યારે એવી પોઝિશન પર આવી ગયા છે કે એ કેલ્ક્યુલેટ પણ નથી કરી શકતા. તો આવી સ્થિતિનું નિર્માણ થાય એ પહેલાં ફરીથી હું આજે એક રિક્વેસ્ટ કરીશ કે માસ્ક ફરજિયાત કરી દેવાનું, સોશિયલ ડિસ્ટન્સિંગનું પણ ફરજિયાત પાલન કરવું પડશે અને સેનિટાઇઝેશન પણ આપણે ફરજિયાત કરવાનું. અને જે મેં હમણાં ફરી વાત કરી કે 5 વ્યક્તિથી વધારે હોય એ દિવસે બીજા લોકોને મળવાનું બંધ કરી દેવાનું અને 10 જણ હોય ત્યાં પગ નહીં મૂકવાનો, આ નિયમને ફોલો કરાશે તો આવા કેટલા પણ લોકો બચી ગયા છે અત્યાર સુધીમાં, તો આપણે પણ એમાંના એક હોઈશું કે આપણે પણ બચી શકીએ. જી, આપ બંને અમારી સાથે જોડાયા, ચર્ચામાં સહભાગી થયા તે બદલ આભાર. તો દર્શક મિત્રો, સાવચેતી, સતર્કતા, સાવધાની હશે તો જ સુરક્ષિત રહેવાશે. જે રીતે કોરોના ગાઈડલાઈન છે તેનું સંપૂર્ણપણે પાલન કરો. લાગે છે કે અહીંયા વધુ લોકો એકસાથે ભેગા થઈ રહ્યા છે તો તેમને પણ કહો કે ન થાય અને તમે પણ ત્યાં ગેરહાજર રહો, સાથે માસ્ક પહેરવાનું ભૂલશો નહીં. કેમકે ઓમિક્રોનની એન્ટ્રી ગુજરાતમાં થઈ ગઈ છે, આને વધતું અટકાવવું હશે તો જાતે જ સતર્ક થવું પડશે. અત્યારે બસ ચર્ચામાં આટલું જ. આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ અને લોગ ઇન કરો www.mantavinews.com પર. નમસ્કાર.